કૌટુંબિક પ્રશ્નો આવે, કા સ્વભાવના પ્રશ્નો તો રોજના છે જ, તમે જુઓ તો અવારે ઉઠો ત્યાંથી કાયમ માટે. હવે એમાં બીજો કોઈ વિકલ્પ નથી, આ સહન કરવાનું. હવે હું સહન કરવાનું? યોગી બાપા કીધું કે સહન શક્તિ બહુ જબરો ગુણ છે, પંખો છે, લાઇટ છે, ઠંડુ પાણી છે, હવે સહન હું કરવાનું. તમારા ઘરમાં કેટલા જણા છો? ચાલો તારા ભાઈ, તારા ઘરમાં કેટલા જણા? પાંચ જણા છે. પણ હવે તારા ઘરમાં કેટલા છે? સાત જણા છે. હવે સાત હોય કે પાંચ, તમારે હું સહન કરવાનું? એ પાંચ જણા ના સ્વભાવ સહન કરવાનો. ઈ છે ને બેઠો ભીડો છે, તમે તમને કોક ધબેડે તો કહેવાય ખરા, મને ધબેડ્યો બતાવાય. પણ તમને છે ને ફ્રીજ નું પાણી આપે, પંખા હેઠળ સોફા ઉપર બેહારે, પણ એવા માથા ફોડ પાંચ જણા હોય ને, એમના ભ્રમરૂપ કરી દે તમને. બરાબર છે. હવે છે ને તમને એટલું, તમે એમ થાય કે આ કર, તમારું ફ્રીજ નું પાણી કેવું ઝુંપડા બ્રજ બાપા આનથી જુદો રાખો મને. તો જો હવે ઈ સહન કરવાનું, હવે હું સહન કરવાનું આવ્યું. સ્વભાવ શું સહન કરવાનું? મેં વાત કરી લાઈટ તો છે, હવે કઈ એવું ગરમી નો એવું કોઈ પ્રશ્ન નથી, પંખાનો કુએ પાણી ભરવા જવા. હવે ઈ બધું બળ ક્યાંથી મળે? આ કથા વાર્તા સાંભળી હોય, ઘર સભા કરી હોય, એને સુધારવાનું બળ મળે પણ નથી. અને સહન શક્તિ મોટા પુરુષના જીવન ચરિત્રો વાંચીએ, પ્રસંગો, ધારો આ લોકોએ આટલું બધું સહન કર્યું તો આપણે તો એના કરતા તો ઓછું છે, આટલું ગમ ખાઈ જવાનું. એટલે ધીરે ધીરે એને પણ અંતરદ્રષ્ટિ થાય. એટલે ઘરમાં આ એક પ્રશ્નો આવે. બીજું તમે જો કંઈક અવસાન થાય, આવા પ્રશ્નો આવે, એક્સિડન્ટ થાય, કોઈનું અવસાન થાય, કંઈ થાય, તો એ વખતે માણસને ધક્કો લાગે, એ વખતે માણસ વિહોળ બની જાય. એક બહુ જ મોટા વેપારી હીરાના, પેલા આનંદ સ્વામી પ્રસંગ કીધેલું, કે આ યુરોપની અંદર બેલ્જિયમની અંદર છે, જેમ્બલ કંપની છે, રશ્મિભાઈ બી વિજયના વિવાહ થાય બોમ્બેમાં, બી વિજયની ભરતભાઈની કંપની છે ને, ના ભરતભાઈના. હવે બન્યું એવું કે એનો એક દીકરો હતો, બે દીકરા, એક નાનો 16 વર્ષનો દીકરો, અને કંઈક અમેરિકા વેકેશનમાં ફરવા ગયેલો રશ્મિભાઈનો દીકરો, જૈન લોકો છે લોકો, અને વિશ્વમાં આ હીરાની મોટી મોટી કંપનીઓ કહેવાય એમાં એની ગણતરી થાય 1-10માં, એટલી મોટી બહુ જ મોટી સંપત્તિવાળા. હવે બન્યું એવું કે એને એક્સિડન્ટ થયો ને મરી ગયો, અને એના પપ્પા જે આ રશ્મિભાઈ, એટલો બધો આઘાત લાગ્યો ને કે આમ કંઈક વળગાડ થયો ને એવા થઈ ગયા, રાતે બકે આમ ઝબકીને જાગી જાય અને ગાંડા થઈ ગયા. પછી દેશમાં લાવ્યા, પછી આપણે ગાંધીનગર અક્ષરધામ જોવા મોકલેલા, સંતો વાર આનંદ સ્વામી જાતે ગાઈડ તરીકે ગયા, વાત સમજાવે બધી. અને બોલે આમ કંઈક આમ વળગાડ થયો ને ભૂતો, આમ એકદમ બકવા માંડે કે મારો છોકરો મરી ગયો ને એક્સિડન્ટ થયો ને આમ થયું ને તેમ, હવે તો સારું થઈ ગયું, પણ જો આવું કંઈક થાય, તમે જો એ વખતે તમારી કરોડો રૂપિયાની સંપત્તિ, અમે પણ જોઈ છે ને, શુદ્ધ શરીર સ્વામી પણ જોઈશ. તમે જો પરદેશમાં અમે કોઈના ઘરે ડ્રાઈવર હશે અને તેના ઘરે ડ્રાઈવર હશે, કોઈના ઘરે રસોયા જોયા અને તેના ઘરે રસોયા હશે. તમે જુઓ તો બોમ્બે પટ્ટી લીલાવતી હોસ્પિટલ પણ લોકોએ બનાવી છે, કરોડો રૂપિયા મર્સિડીઝ ગાડીઓ, સેન્ટ્રલ એસી બંગલા, જ્યારે આવું કંઈક ફટકો લાગે ને, ગમે ત્યારે ગમે ત્યારે લાગશે. અત્યારે બધા આપણે શાંતિથી બેઠા છીએ, એડવાન્સ કહેવામાં આવે છે. શું છે? એક ભાઈ રિપોર્ટમાં વાંચ્યું હતું, બાપા આગળ રડવા માંડ્યા, સ્વામી કે પણ તમને હું છું કે મારું બૈરું કેમ તમે ધામમાં લઈ ગયા? હવે 70 વર્ષના કાકા હતા કે મારો હંગાર તૂટી ગયો, એટલે ભાઈ વહેલા મોડા હવે જવાનું જ છે. બાપા આગળ વળગેલા. પણ કહેવાનું છે કે અવસાન થાય. આવી સેંકડો કથાઓ છે, આ તો એક મેં વાત કરી. એની સામે તમે જો સત્સંગથી, કથા વાર્તાથી, ઘર સભાથી, જ્ઞાનથી, અમેરિકાની પેલા યોગેન્દ્રભાઈ હતા આપણા, યોગેન્દ્રભાઈ પરમાલ્યો, એકનો એક છોકરો ફૂલ જેવો, 16 વર્ષનો, 17 વર્ષનો શ્રીજી, અને પાકા સત્સંગી. પણ જો આ કથા વાર્તા, ઘર સભા, સત્સંગથી જો સમજણ કેળવાય, અને બાપા પ્રમુખ સામે ત્યાં હતા, ખૂબીની વાત તો એ છે. અને રાત્રે કઈ છોકરો કિશોર મંડળ બધું સેવા કરી અને જતો હતો, કાર એક્સિડન્ટ થયો અને છોકરો ધમમાં ગયો, અને સંતોને એમ, સંતો એ વાત સાંભળી, છોકરો એક સાધુ જેવો હતો, બધા સંતોનો લાડીલો, સંતોની આંખમાં પાણી આવી ગયા કે મહારાજે આવો સરસ છોકરો અક્ષરધામના મુક્ત જેવો અને ધમમાં લઈ લીધો. પછી બાપાને વાત કરી, હવે એને ફોન છે ને યોગેન્દ્રભાઈ છે ને, એને બાપાએ ફોનમાં વાત કરી, તારે બાપા એને આમ સાંત્વના આપવા જતા, આમ ધીરજ આપવા. યોગેન્દ્રભાઈ સામેથી કે સ્વામી કઈ નહીં, આપનો હતો ને આપે અક્ષરધામમાં લઈ ગયા, અમારે આમાં સાધુ કરવા આપવાનો હતો. અરે કહેશે કે અમારા કેટલા મોટા સદભાગ્ય કહેવાય કે આપની હયાતીમાં સેવા કરતો કરતો, અને અહીંયા યોગી પેલા વિવેકસાગર સ્વામી પારાયણ ચાલે એ વખતે કઈ ગીતાની, અને એ વખતે કહેશે કે આવા દિવ્ય પ્રસંગે આવા અમારે ત્યાં અમારો દીકરો અક્ષરધામમાં ગયો, આ તો આનંદની વાત કહેવાય. એટલે બાપાને કહેશે કે તમે કઈ મનમાં રાખશો નહીં, અને અમને કઈ એવો શોકે નથી, દુઃખે નથી. બીજે દિવસે પારાયણ સ્પોન્સર કરી, પેંડાનો પ્રસાદ વેચો. બાપા ઓલા વિવેક સાગર સ્વામી કે આપણે ગીતાની વાત કરીએ છીએ અર્જુનને, પણ આ અર્જુનને આટી દેવા જીવંત ગીતા જેને જીવનમાં ઉતારી છે એવા હરિભક્તો બાપાએ તૈયાર કર્યા છે. તો આવા તો અનેક પ્રસંગો બનેલા છે. જો કહેવાનું છે આવી કંઈક ઘટના બને, કોઈ ધામમાં જાય, એક્સિડન્ટ થાય. અમારે કમલેશભાઈ સાહેબ અત્યારે કરમસદ નોકરી છે એમની, ઉમરેઠમાં હતા, પાકા કાર્યકર,
જબરજસ્ત સેવા ભક્તિ. તમે જુઓ તો ધર્માદામાં નિયમ ધર્મમાં આર્થિક રીતે હવે એ સારંગપુર દર્શન કરવા જતા ગાડીનો એક્સિડન્ટ થયો તો 7 જણા ધામમાં ગયા એક જ ઝટાકે. એમના ધર્મપત્ની, નાની દીકરી, એમના સાળા, સાળાની વાઈફ, સાસુ સસરા એક જ જણા બચ્યા. તમે જુઓ બધા સંતો ખબર કાઢવા ગયેલા, એ વળી બચી ગયા એક. અને કહે સાળા બાબો 9 જણા હતા ને એમાંથી 2 જણા જીવ્યા. તમે જુઓ કીધું કે આવું બધું ધૂન કહે કે સ્વામી કહી નહીં, આ તો 2 બચ્યા ને બધા એનું કદાચ આયુષ્ય પૂરું થયું છે, 2 ઓછા છે કે. અને કોઈ કોઈ જાતનું કામ નકર નકર આપણે શોક મૂકે ને કે આવું દર્શન કરવા જતા આટલી સેવા કરી, આટલી ભક્તિ કરીને ભગવાને કેમ અમારું આવું કર્યું. તો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આવી કંઈક સુખ દુઃખની ઘટના બને, તમે જો કંઈક રોગ આવે, કંઈક દર્દ આવે, એક્સિડન્ટ થાય, તો આવા પ્રસંગોની અંદર આપણે જો આ સમજણ જ્ઞાન કહેતા કથા વાર્તા ઘર સભાથી જીવનમાં આ બધી વાતો ઠરી હોય તો એ ટાણે કામમાં આર્થિક થાય. ત્યાર પછી તમે જો આ કૌટુંબિક પ્રશ્નો આવે, ત્યાર પછી માનસિક પ્રશ્નો આવે, અપમાન કરે કોક, લો મન અપસેટ થઈ જાય, કોઈક 2 શબ્દ બોલી જાય, લો તમે હાવ સીધા હરખાવો ને કોક તડકાવી જાય, એ વખતે છે ને બધું તમારા ઘરમાં એસી હોય ને તો અંદર લાઈટ બળે, બોલો તારો આમ છે ને તેમ છે ને, એટલું બધું મનમાં એટલા વિચારોના વમળો શરૂ થાય ને. પણ આ ઘર સભા કરીને શબ્દો સાંભળ્યા કહે છે ભાઈ આપણે તો આત્મા છીએ, આ બોલી ગયો એને ભગવાન સારું કરે, પ્રભુ સાહેબ કેટલું બોલી જાય છે લોકો. એટલે ટૂંકમાં કહેવાનો હતો પ્રસંગો એટલે એમ જ કહેતા આપણે કે બહુ પુસ્તકોમાં આપણે લખી નાખ્યા છે ને બહુ સાંભળી નાખ્યા છે. એટલે કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આપણા ખરેખર સુખ શાંતિનો રાહ માર્ગ હોય ને. અરે અમેરિકાની અંદર, અમેરિકામાં છે ને ટાઈમ નથી, સવારથી નોકરી ધંધે લાગી જાય, બહિરાય નોકરી કરે, કોઈ કોઈને મળવાનો ટાઈમ ન હોય, ઘણી વાર તો રવિવાર સિવાય કોઈ ભેગું ન થાય, એવી હાડ મારી વળું જીવન છે. એક ભાઈના ફાધર ધામમાં ગયેલા, એ પછી કીધું તમારે અગ્નિ સંસ્કાર કે રવિવાર રાખ્યો, મેં પહેલા કીધું રવિવારે આપણને ખબર નહીં, એ કે આયા છે ને રવિવાર સિવાય કોઈ ભેગું જ ન થાય કે 5 દાડા પછી. પણ જો આવી ટાઈમની કટોકટી ત્યાં પણ હરિભક્તો ઘર સભા કરે છે. અને ત્યાં પણ એકવાર છે ને અમે કોલંબસ હતા, પછી ત્યાં બન્યું એવું કે એક આપણો મદન સિકરીને કાર્ય કરે તો એન્જિનિયર છે, ફૂડ એન્જિનિયર છે, અને એસ કંપની પર બહુ મોટો $1,00,000 વર્ષનો પગાર એમ. હવે એને કંપની તરફથી છે ને આ બાજુ સ્વિટ્ઝરલેન્ડ જવાનું હતું 2 વર્ષ માટે, કંપની મોકલતી એટલે એને રહેવા જમવાની બધી ફેસિલિટી ત્યાં આપે એને, પણ કંપનીના કામ. પછી એનો બધો સામાન પેક કરતા હતા. પછી આપણા એક સીસી પટેલ, એમનો દીકરો ગૌરાંગ, એ બધું ફિટ કરાવતો. પહેલાં પહેલાં બૈરા હતા ને કુકર ને આંતે બધું ફિટ કરતા, તે હાલે છે ને પેલું ઢોલકો ને ખંજરીને એ બધું ફિટ કરવા માંડ્યું. ઓલા કે આજનો જગ્યા આપણે સામાન થોડો લેવાનો છે, તો આ બધું ઢોલકું મંજીરા કરતા બધું ક્યાં ભેગું કરે છે, અત્યારે ઓછું કરવાનું લગે છે. પછી પેલા એ હું વાત કરી પેલા મદનસિંહે, એ કે હું ત્યાં આપણું સ્વિટ્ઝરલેન્ડમાં મંદિર નથી, સંતો વર્ષે એકાદી વાર આવે, હવે કે હું ત્યાં જઈશ, એક નાનો દીકરો એનો 5 વર્ષનો 7 વર્ષની દીકરી, એ કે ત્યાં જઈને મારે ઘર સભા કરવા જશે કે નહીં, શું કહેશે, એટલે ઢોલકાની જરૂર પડશે કે નહીં, કે આ મંજીરાની જરૂર પડશે કે નહીં. હવે $1,00,000 વર્ષનો પગારદાર એન્જિનિયર પણ જો એને ઘર સભાનો નિયમ કે આપણે ભલે ગમે ત્યાં દુનિયાના ખૂણે જઈએ, એવા હરિભક્તો પડ્યા છે કે જ્યાં સંતોનો હાવ ઓછો યોગ છે, અહીં તો આપણે 7 વારે સંતો મળે છે રોજ ઉઠીને, તમે જુઓ તો ત્યાં પણ ઘર સભાનો પાકો નિયમ જાળવનારા છે. કે વર્ષો સુધી પ્રમુખ સ્વામી છેલ્લી વાત કરી દી, પ્રમુખ સ્વામી મારા છે ને આ વખતે બોચાસણ હતા, અને એ વખતે છે ને એક આપણો એલએથી મુનિશ કરીને કોક છે, એનો ફેક્સ આવેલો કે બાપા તમે અખંડ મારી સાથે હો એવો મને અનુભવ થાય ને, એવી કંઈક ટેકનિક બતાવો, એવો રસ્તો બતાવો કે મને એમ લાગે 24 કલાક તમે મારી સાથે ને સાથે જ છો. એટલે બાપા આગળ ધર્મચરણ સ્વામી ફેક્સ વાંચ્યો ને, બાપા આમ બેઠા હતા ધર્મચરણ સ્વામી બાજુ, સાંઈ કે લખો, એમ કરીને પહેલું લખાયું, સ્વામી કે રોજ એક વચનામૃત વાંચવું, પછી બીજું સ્વામી કે લખો, ઈ કે રોજ સ્વામીની 5 વાતો વાંચવી, ત્રીજું એમાં લખ્યું કે છે ને દારૂ માંસ બીડી તમાકુ કોઈ પ્રકારનું વ્યસન થવા દેવું, ચોથું સ્વામી એ લખાયું કે ઘર સભા કરવી, પછી સ્વામી કે કોઈ ન હોય તો એકલા વાંચવું, ગુરુ પરંપરાના જીવન ચરિત્રો વાંચવા, 5 વાત લખાયું, એમાં વ્યસન સિવાય બધું 4 વાત એ પાછું લખેલું કે હું અઠવાડિક સભામાં તો જાઉં છું ને પૂજા પણ કરું છું, પણ સ્વામીએ જે બીજા 5 મુદ્દા બતાવ્યા ને એમાં 4 ઘર સભાને લાગુ પડતા જ હતા. તો ટૂંકમાં કહેવાનો ભાવાર શું છે કે બાપા, આ તો બોચાસણમાં આ વખતે નડિયા દેવાથી પહેલાની જ વાત કરું છું, કે અખંડ આપણી ભેગા ભગવાન રે, સ્વામી રે, એનો ઉપાય સ્વામીએ બતાવ્યો આ ઘર સભા. તો આપણી પાસે આવું સાહિત્ય છે, આજકાલ તો ભગવાનની દયાથી લીલા લહેર છે, કેટલી ઓડિયો કેસેટું, વિડીયો કેસેટું તમારે ઘરે છે, જ્યારે તમે આમ તમારે પારણ કરવી હોય, ધારો કે આમ પ્રમુખ સૈન બોલાવા હોય તો કે બાપા દુર્લભ છે, એમાં બાપા કથા કરે દુર્લભ છે, પણ અત્યારે ડીવી 100 વિડીયો કેસેટું મળે છે. દર વર્ષે જન્મ જયંતિ ઉજવાય કે ન ઉજવાય, પણ 10 નો સેટ તો બહાર પડે જ છે,
બાપા એ ગમે ત્યાં કથા વાર્તા કરી, વિવેક સાગર સ્વામી, ડોક્ટર સ્વામી, માન સ્વામી, કેટલું બધું આમ આખી જિંદગી ખૂટે એવું નથી, એટલી મજા આવે. તો જો ઘરના બધા બધા રિયલ સર હમણાં બતાવી દીધું, રિપીટ કરતા નથી. ઘરના નાના મોટા જે કંઈ ઘરમાં સભ્યો હોય બધા ભેગું થવું, 5 મિનિટ ભગવાનની ધૂન બોલવી, એટલે ભગવાનના ભજનમાં જેવું સુખ છે એવું તો ત્રિલોકમાં નથી. પહેલા કીર્તનોમાં લખ્યું છે કે હરિભજતા સુખ હોય સમજ મન. તો આપણે છે ને ઘણી વાર આપણને એમ થાય કે આ બધું આમ શરમ આવે, આ તો સારું કામ છે, અમે ક્યાં ખોટું કરવાનું, ટીવી સભા તો થાય જ છે, હવે એમ છે કે ઘર સભા કરવાની છે, એટલે ધૂન પછી ભજન, 1000 ભજનની સોંપણી મળે છે. બોલો, સારું પરમહંસો એ જે કીર્તનો લખ્યા છે એ જમાનામાં તમે જુઓ તો મહારાજની મૂર્તિના ઉપદેશના મહિમાના આમ ખજાનો છે. એકાદું ભજન ગાવું, ઘણી વાર આપણને થાય કે આપણે બહુ રાગ ધાળ ના આવડે, તાલ લઈ, અને આપણે ક્યાં કોમ્પિટિશનમાં ઓલિમ્પિકમાં ગાવું છે, ઘરમાં જ ગાવું છે ને, જેવું આવડ્યું, ભગવાન તો ભાવનાના ભૂખ્યા છે, એની કેસેટ ઉપર મળે છે, બરાબર ગાવું, પછી થોડું વાંચન કરવું 10-15 મિનિટ, આપણા જીવનચરિત્રો, આપણા પુસ્તકો, કેટલું બધું અદ્ભુત સંતો મહેનત કરી, એટલે આ સંતો જે મહેનત કરે છે ને તમને ખબર નથી. આ એક સ્વામિનારાયણ પ્રકાશ તમારા ઘરે આવે છે ને એની પાછળ કેટલા કેટલો ભોગ હોય છે ખબર છે. આ એક પુસ્તક લખ્યું એટલે મને મારે મળેલા, મારે ટાઈમ પૂરો થઈ ગયો, પેલા આપણા છે ને અક્ષર જીવન સાક્ષર, એને પુરુષોત્તમ બોલ્યા પ્રીતિ આ પુસ્તક લખ્યું, ચતુર્માસમાં વાંચવામાં નિયમમાં આવ્યું હતું. તમે કોઈ વાંચ્યું છે? એલા આખું કોને વાંચ્યું છે? આ બાજુ 3-4 જણા છે, પોલી બાજુ 7-8 વડીલો છે, આ બાજુ યંગ બ્લડ ખાલી છે બધું. પણ કહેવાનું એને વાત કરી મને, એટલે તમને ખબર નથી આ કેટલી મહેનત પછી આ બધું સાહિત્ય તૈયાર થતું હોય છે. આ આપણે એમના બધું ધૂળ ખાય છે, ટીવી જોવામાં, રખડવામાં, આગા પાછા ગપ્પા મારવાના ટીવી ને આ બધું, ક્રિકેટ ને સિરિયલોમાં ઊંચા આવતા. ભગવાન સ્વામિનારાયણ જયારે હયાત હતા ત્યારે વખતે બધા મુક્તાનંદ સ્વામીને આજ્ઞા કરેલી એમની ડાયરી નોંધતા, અત્યારે રિપોર્ટ પીડી સ્વામી નોંધો છે. હવે એ બધા 29 ભાગ છે, કેટલા 29 ભાગ, આટલા આટલા સાડા. અને એને છે ને પેલા એમના શિષ્ય આધારાનંદ સ્વામી, એને છે ને બધું સંસ્કૃત એટલે બાળબોધ લિપિ પેલા કે વ્રજ ભાષામાં શ્લોકમાં બનાવ્યું. એ 29 ભાગ આમ મૂકો ને 6 ઇંચ સાડા છે, આમ 13 ફૂટ થાય પુસ્તક ભગવાન સ્વામીનું, ખાલી આધારાનંદ સ્વામી લખેલું. હવે એને છે ને 29 ભાગ એ પેલા અક્ષર જીવન સ્વામીએ વાંચ્યા તમે જુઓ તો, અને એમાંથી બધો ઉપદેશ ભાગ તાર્યો. 4-3 વર્ષ સુધી બપોરે સૂતા નથી કે હું, રોજ બપોરે બીજું બધું કામ તો ચાલુ રૂટિનમાં, 1-4 સુધી વાંચું પછી બધું લખું. અને કેટલી મહેનત કરીને 4 વર્ષ સુધી બપોરે ઉજાગરો કરીને આપણને તૈયાર થાળી આપીશ. આમ મહેનત કરે સંતો, આમ પૂરણપોળી બનાવે, કંઈક બનાવે, કેટલી મહેનત પડે, પછી આમ તૈયાર આપણને કોળિયો આપે, ખાલી આપણે મોઢા મૂકવાનો. તો આ પુસ્તકો આપણને એવી રીતે સંતો મહેનત કરીને આપે છે. એક એકની પાછળ તમે જો કેવું ચિંતન, બધું કેટલું પ્રેક્ટિકલ અનુભવો, શાસ્ત્રના આધારો દાખલો કરીને આપે છે. તો એ વાંચવા માટેથી આપણા માટે એક ઉપાય સારામાં સારો હોય તો આ ઘર સભા. બીજા બધા તમારા દીકરા દીકરીઓને પણ પ્રેરણા મળશે, દરેકને બાળકોનો અભ્યાસ સારો થશે, ઘરે ઘરની અંદર સમ સોદભાવને એકતા વધશે, અને ઘર તમારું છે ને મંદિર, ઘરને મંદિર બનાવીએ કીધું ને હમણાં આગળ વાત સંચાલકે, આખું ઘર તમારું અમૃતમય બની જશે. તમારે ભજનમાં લખ્યું છે ને કે હરિજનને ઘેર બેઠા તીરથ, નિત્ય ગોવિંદ ગુણ ગાવે રે. ગોવિંદ ગુણ ગાય તો ઘેર બેઠા તીરથ થઈ જાય. આપણે બધા ખાસ દ્રઢ સંકલ્પ કરીએ. શહેરમાં તો ભગવાનની દેહ ઘણી અનુકૂળતા હોય છે, ગામડામાં તો હું બોલો ખેતર હોય ને, ભેંસ હોય ને, ભાતર લફડા હોય બધા, આ તો નોકરી ધંધા કરીને હાજર નવરા ને નવરા જ હોય છે, આગા પાછા બીજું કઈ હોતું નથી. એટલે બધા આપણે ઘર સભા કરીએ, આપણને જ લાભ છે, મોટા પુરુષનો રાજીપો. તો આપણે ઘર સભા કરીને બધા મારા સ્વયંનો વિશેષ રાજીપો પ્રાપ્ત કરીએ, અને આપણું ઘર પણ અમૃતમય તીર્થમય બનાવીએ જ પ્રાર્થના.